હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 5મી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો એક પ્રશ્ન તમારા માટે, જેનો જવાબ આપશો એ લખવાનો કોમેન્ટ બોક્સમાં. તો આજનો તમારા માટે પ્રશ્ન એવો છે કે હાલમાં જ જાહેર થયેલ એક રિપોર્ટ પ્રમાણે કયો દેશ ઇન્ટરનેટ શટડાઉન એની યાદીમાં ટોચના સ્થાન પર રહ્યો છે? ઓપ્શન તમને આપેલા છે, જેટલું યાદ આવે એટલું લખવાનો એક પ્રયાસ કરવાનો છે મૌખિક રીતે, બરાબર? તો વિડીયો પોઝ કરી તમારો આન્સર લખો કમેન્ટમાં. શરૂ કરીએ આજનો વિડીયો 5મી માર્ચના કરંટ અફેર. હાલમાં જ કોને પશ્ચિમી નૌસેના કમાન્ડના ફ્લેગ ઓફિસર કમાન્ડિંગ ઇન ચીફ તરીકે નિયુક્ત કરવામાં આવેલા છે? ફ્લેગ ઓફિસર કમાન્ડિંગ ચીફ, બરાબર? આ એક જેટલા પણ આપણા નૌસેનાના કમાન્ડ છે એનું સૌથી ઊંચું પદ હોય, બરાબર? તો એમાં નિયુક્તિ થઈ છે હાલમાં જ વાઇસ એડમિરલ દિનેશ કે ત્રિપાઠી. તો હવે સૌથી પહેલા તો એ વાત કરું કે આપણી ભારતીય નૌસેના છે, બરાબર, એને કેટલા કમાન્ડ છે? તો ભારતીય નૌસેનાના કુલ 3 કમાન્ડ છે, બરાબર? એમાં એક તો પશ્ચિમી નૌસેના કમાન્ડ, પૂર્વીય નૌસેના કમાન્ડ અને દક્ષિણી નૌસેના કમાન્ડ, બરાબર? પરીક્ષામાં એવું આપે, નીચેનામાંથી કયું ભારતીય નૌસેનાનું કમાન્ડ નથી? તો યાદ રાખજો, ઉત્તરી નૌસેના કમાન્ડ ઓપ્શનમાં આપેલું હોય તો એ નથી. શું કામ? કેમ કે ઉત્તર ભારતની અંદર છે, દરિયો છે જ નહીં, બરાબર? તો ત્યાં છે, બરાબર, નૌસેનાની જરૂરત નથી, તો એટલા માટે ત્યાં કોઈ પણ નૌસેનાનું કમાન્ડ નથી. ક્લિયર? હવે પૂર્વીય નૌસેના કમાન્ડ છે એનું મુખ્ય મથક વિશાખાપટ્ટનમમાં આવેલું છે. પશ્ચિમી નૌસેના કમાન્ડનું મુખ્ય મથક છે એ મુંબઈની અંદર આવેલું છે. અને દક્ષિણી નૌસેના કમાન્ડ એનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો કે કોચીમાં. આવી રીતના પરીક્ષાની અંદર પ્રશ્ન તમને પૂછી શકે કે ભાઈ પૂર્વીય નૌસેના કમાન્ડ છે એનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો એ આપણને ખબર હોવી જોઈએ, વિશાખાપટ્ટનમમાં છે. પશ્ચિમીનું મુંબઈમાં અને દક્ષિણીનું કોચીમાં. ક્લિયર? તો એટલા યાદ રાખવાના પોઈન્ટ. બાકી હાલમાં જ પશ્ચિમી નૌસેના કમાન્ડ છે એમાં ફ્લેગ ઓફિસર કમાન્ડિંગ ઇન ચીફ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો કે વાઇસ એડમિરલ દિનેશ કે ત્રિપાઠી. દિનેશ કે ત્રિપાઠી છે, એમને પણ આપણે યાદ રાખી લઈએ. હાલમાં જ કયા રાજ્યમાં અનાથ બાળકો માટે ભારતની સૌપ્રથમ સરકારી મધર મિલ્ક બેંક એની સ્થાપના કરવામાં આવી? તમે બ્લડ બેંકનું નામ સાંભળ્યું હશે કે બ્લડ વ્યક્તિઓ ડોનેટ કરવા જાય, બરાબર, અને એ બ્લડ છે કોઈ જરૂરિયાત વ્યક્તિને પહોંચાડવામાં આવે. સેમ એ જ રીતે છે, બરાબર, અહીંયા મિલ્ક જે મહિલાઓ છે બ્રેસ્ટ ફીડિંગ કરાવે છે, તો એવી મહિલાઓ, બરાબર, મિલ્ક છે ડોનેટ કરી શકે છે. મિલ્ક ડોનેટ કરી, બરાબર, અને જે અનાથ બાળકો છે, બરાબર, જેની માતા છે જન્મ સમયે જ ગુજરી જાય છે, બરાબર, તો એવી માતાઓ, એવા બાળકો છે, બરાબર, એવા બાળકોને આ દૂધ છે હેલ્પમાં આવશે. અને આ જે મધર મિલ્ક બેંક શરૂ કરવાની, જે સ્થાપના કરવાની જેણે જાહેરાત કરી છે, એ રાજ્ય છે ઉત્તરાખંડ. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. ઉત્તરાખંડ રાજ્યની સરકારે છે રાજ્યની અંદર સરકારી મધર મિલ્ક બેંક છે એની સ્થાપના કરવાની જાહેરાત કરી છે. ગવર્મેન્ટ હશે, બરાબર, એટલે લોકો સહેલાઈથી એક્સેસ પણ કરી શકશે, બરાબર. બાકી એક માતાઓ માટે જે યોજના છે એજાબોય શગુન યોજના, ઉત્તરાખંડ રાજ્યની અંદર જ છે. આમાં ગર્ભવતી મહિલાઓ છે એને 2000 રૂપિયા આપવામાં આવે છે. થોડુંક ઉત્તરાખંડનું બીજું રિવિઝન કરાવું તો ઉત્તરાખંડની અંદર ઋષિકેશ ખાતે લક્ષ્મણ ઝુલાની નજીકમાં જ એક બજરંગ સેતુનું નિર્માણ થઈ રહ્યું છે. બજરંગ સેતુ ચર્ચામાં રહેલો હતો, બરાબર. લક્ષ્મણ ઝુલા છે અત્યારે હવે વર્કિંગ કન્ડિશનમાં નથી, ત્યાં લોકોની અવર જવર ઉપર પ્રતિબંધ લગાવી દીધો છે, બરાબર, ગમે ત્યારે પડી શકે છે મોરબી પુલની જેમ, બરાબર, એટલા માટે ત્યાં હવે લોકોની અવર જવર બંધ છે. પણ બહુ નાનો હતો ત્યારે ગયેલો હતો, બરાબર. એની બાજુમાં જ અત્યારે હવે બજરંગ સેતુ બને છે, એનું નિર્માણ ચાલી રહ્યું છે. બાકી ઉત્તરાખંડ રાજ્ય છે એને ગણતંત્રની પરેડમાં બેસ્ટ ટેબ્લોનો એવોર્ડ મળેલો હતો. અને ઉત્તરાખંડની અંદર એક પિથોરાગઢ ખાતે યુદ્ધ અભ્યાસ હતો ભારત ઉઝબેકિસ્તાન વચ્ચે. યુદ્ધ અભ્યાસનું નામ શું છે? તો કે ડસ્ટ લિંક યુદ્ધ અભ્યાસ. ક્લિયર? તો એટલા પોઈન્ટ તમારે ઉત્તરાખંડમાંથી યાદ રાખવાના થાય. હાલમાં જ એશિયાની સૌથી લાંબી સાયકલ રેસ આ કયા શહેરમાંથી એને લીલી ઝંડી આપવામાં આવેલી છે? ઇન શોર્ટ, આ રેસ કયા શહેરમાંથી શરૂ છે? તો એશિયાની સૌથી લાંબી સાયકલ રેસ છે આ, બરાબર. અને આ શ્રીનગર ખાતે તેને લીલી ઝંડી આપી, એટલે કે શ્રીનગરમાંથી એની રેસની શરૂઆત કરવામાં આવેલી. ક્લિયર? એક સાયકલ માટે બહુ વૈશ્વિક લેવલે પ્રસિદ્ધ રેસ છે, બરાબર, એનું નામ છે ટૂર ધ ફ્રાન્સ, બરાબર, ટૂર ધ ફ્રાન્સ, બરાબર. તો આ ખાસ અગત્યની છે, એ પણ યાદ રાખશું.
અને બાકી એશિયાની સૌથી લાંબી સાયકલ રેસ પૂછે, બરાબર, તો એ ક્યાંથી શરૂ થઈ? તો કે જમ્મુ કાશ્મીરના શ્રીનગર ખાતેથી શરૂ થઈ. ક્યાં સુધી ચાલશે આ? સૌથી લાંબી છે તો ક્યાં સુધી, કયા પોઈન્ટમાં એન્ડિંગ હશે એનું કંઈક તો આપણે યાદ રાખવું પડશે ને. તો શ્રીનગરથી શરૂ થઈ કન્યાકુમારી સુધી જશે, એટલે કે અહીંયા નોર્થમાં શ્રીનગર, જમ્મુ કાશ્મીરનું શ્રીનગર, ત્યાંથી સાઉથમાં ક્યાં સુધી? તો કે કન્યાકુમારી, બરાબર. નોર્થ સાઉથ કી મિટ ગઈ દેખો દૂરી સારી, બરાબર ને. તો કુલ 29 જેટલા સાયકલ સવારો છે આની અંદર ભાગ લેવાના છે. અને બાકી વાત કરું તો કુલ કેટલું ડિસ્ટન્સ કાપવાના છે? તો કે 3651 જેટલું ડિસ્ટન્સ કાપવાના છે, એટલે કે 3651 કિલોમીટર જેટલું ડિસ્ટન્સ કાપશે. અને આ 29 સાયકલ સવારો છે ને એમાંથી એકમાત્ર મહિલા છે, એકમાત્ર મહિલા. આટલા પોઈન્ટ આપણે યાદ રાખી લઈએ. હાલમાં જ કેન્દ્રીય મંત્રીમંડળે 3108 કરોડના ખર્ચે 3 કેડેટ પ્રશિક્ષણ જહાજો એના નિર્માણ માટે કઈ કંપની સાથે કરાર કર્યો? બધામાં હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ ના આવે, બરાબર. આ લાર્સન ટુબ્રોને આ ઓર્ડર આપ્યો છે. તો કોને આપ્યો છે? લાર્સન અને ટુબ્રો. ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ કેન્દ્રીય મંત્રીમંડળ દ્વારા 3108 કરોડના ખર્ચે છે 3 કેડેટ પ્રશિક્ષણ જહાજો છે એના નિર્માણ માટે લાર્સન અને ટુબ્રો સાથે કરાર કરવામાં આવેલા છે. આ જહાજનું નિર્માણ ચેન્નાઈના કટ્ટુપલ્લી ખાતે કરવામાં આવશે, બરાબર. અને બાકી વાત કરું તો આ જે જહાજ છે એનું નિર્માણ કાર્ય કયા વર્ષમાં પૂરું થશે? તો કે 2024 સુધીમાં. આવનારા 3 વર્ષની અંદર આનું નિર્માણ કાર્ય પૂરું થશે. બાકી લાર્સન અને ટુબ્રો છે બીજા પણ એક કારણના લીધે ન્યૂઝમાં હતી. ભારતીય સેના માટે એક બનાવવાનું છે. ભારતીય સેના માટે શું બનાવશે? તો કે 41 મોડ્યુલર બ્રિજ બનાવશે. રસ્તો ખરાબ હોય, બરાબર, જ્યાં ટેન્ક ને ટ્રક ને બધું ચાલી ના શકે, તો એવી જગ્યાએ મોડ્યુલર બ્રિજ છે પાથરી દેવામાં આવે અને ત્યાંથી પછી વાહન વ્હીકલ છે એ પસાર થઈ શકે. તો મોડ્યુલર બ્રિજનું કામ એ કે કામ પૂરું થઈ જાય પછી આપણે પાછો કેરી કરીને એને સાથે લઈ જઈ શકીએ. સમજાય છે? તો એવા 41 મોડ્યુલર બ્રિજ બનાવશે ભારતીય સેના માટે લાર્સન ટુબ્રો. હાલમાં જ દર વર્ષે સિવિલ એકાઉન્ટ્સ ડે છે એની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? એકચ્યુઅલમાં મારે 1 તારીખે આ કેવું રહી ગયું હતું. 1 તારીખે સિવિલ એકાઉન્ટ્સ ડે પણ હોય છે, બરાબર. તો આન્સર આવશે 1 માર્ચ, બરાબર. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ છે 1 માર્ચના રોજ છે, બરાબર, સિવિલ એકાઉન્ટ્સ ડે છે, બરાબર, એની ઉજવણી કરવામાં આવેલી છે. શા માટે? તો કે ઇન્ડિયન સિવિલ એકાઉન્ટ સર્વિસ છે, બરાબર, એની સ્થાપના આ દિવસે થઈ હતી 1 માર્ચ 1976. આ દિવસ છે જ્યારે ઇન્ડિયન સિવિલ એકાઉન્ટ સર્વિસ છે એની સ્થાપના કરવામાં આવેલી હતી, જેની યાદમાં આપણે આ દિવસ ઉજવીએ, બરાબર. અને બાકી વાત કરું તો આ કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે? એક ક્વેશ્ચન તો પણ તમને પૂછી શકે. તો આ ભારતના નાણાં મંત્રાલય હેઠળ છે કાર્ય કરે. અને ભારતના અત્યારે કંટ્રોલ જનરલ ઓફ એકાઉન્ટ છે એમનું નામ શું છે? કંટ્રોલર જનરલ ઓફ એકાઉન્ટ એમનું નામ છે શ્રીમતી ભારતી દાસ. એમને પણ આપણે યાદ રાખીશું. ઓકે, તો એટલા અગત્યના પોઈન્ટ આપણે આમાંથી. હાલમાં બ્રાન્ડ ફાઇનાન્સ એમણે એક રેન્કિંગ જાહેર કરી છે 2023 માટે. આમાં વિશ્વના સૌથી મજબૂત ટેલિકોમ બ્રાન્ડ કઈ બની છે? વિશ્વની સૌથી મજબૂત ટેલિકોમ બ્રાન્ડની વાત કરીએ તો આમાં રિલાયન્સ જીઓ બીજા ક્રમે છે. આપણને પહેલા ક્રમે કોણ છે એવું પૂછ્યું તો સ્વિસકોમ છે પહેલા ક્રમે છે. આ સ્વિટ્ઝરલેન્ડની કંપની છે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં જ આ રેન્કિંગ જાહેર કરવામાં આવી છે, બરાબર. કોણે જાહેર કરી? તો કે બ્રાન્ડ ફાઇનાન્સે જાહેર કરી છે. ઓફિશિયલ રેન્કિંગનો અહીંયા સ્ક્રીનશોટ છે, બરાબર. વિશ્વની સૌથી મજબૂત ટેલિકોમ બ્રાન્ડ વિશેની રેન્કિંગ છે, બરાબર. આ ભાગની અંદર વિશ્વની સૌથી મજબૂત ટેલિકોમ કંપની છે એની વાત કરી છે. કાઉન્સમાં આંકડા આપ્યા છે એ 2022 ના આંકડા છે અને કાઉન્સ વગરના જે આંકડા છે હાલની રેન્કિંગ છે. આપણને હાલની રેન્કિંગ જ જોવે છે. સ્વિસકોમ પહેલા નંબરે છે, રિલાયન્સ જીઓ બીજા ક્રમે છે, બરાબર. અને ત્રીજા ક્રમે છે એટીસલાટ. એટીસલાટ છે એ યુએઈ ની કંપની છે, બરાબર. તો એ યુએઈ માં ત્રીજા સ્થાન ઉપર છે. અહીંયા તમે એક સ્ક્રીનશોટ જોવો છો બાજુમાં બીજો, તો એ રેન્કિંગ શેની છે? એ ભારતની અંદર જેની બ્રાન્ડ વેલ્યુ સૌથી વધારે છે, બરાબર, એ કંપનીઓનું નામ છે. આ વૈશ્વિક લેવલે હતું. હવે ભારતની અંદર જે કંપનીઓનું વેલ્યુ વધારે છે, બરાબર, એમાં સૌથી પહેલા ક્રમે આવે છે ભારતી એરટેલ. વિશ્વમાં એમનું સ્થાન એટલું બધું નથી જેટલું રિલાયન્સ જીઓનું વર્ચસ્વ છે, પણ
ભારતની અંદર છે બરાબર, આને પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે ભારતીય એરટેલ, સૌથી વધુ બ્રાન્ડ વેલ્યુ ધરાવતી કંપનીઓ, અને એમાં પણ રિલાયન્સ જીઓ છે બીજા ક્રમે. ક્લિયર? તો આટલું યાદ રાખીએ આપણે, બરાબર. એકચ્યુઅલમાં આનો ક્રમ છે ભારતની અંદર પહેલો બીજો છે, પણ એકચ્યુઅલમાં વૈશ્વિક લેવલે વાત કરવા જઈએ બરાબર, તો એનો ક્રમ ભારતીય એરટેલનો વૈશ્વિક ક્રમ છે 21મો છે અને રિલાયન્સનો 27મો છે. ક્લિયર? તો અમે ભારતમાં ક્રમ કીધો, બાકી વૈશ્વિક લેવલના ગ્લોબલ ક્રમ પણ યાદ રાખજો, બરાબર, એ પણ તમને પરીક્ષામાં પૂછી શકે છે. બાકી બીજા યાદ રાખવાની જરૂર નથી, બરાબર. વોડાફોન આઈડિયાનો યાદ રાખો તો યાદ રાખી શકો છો, 89 વૈશ્વિક ક્રમ છે, અને બાકી ભારતની અંદર ક્રમ પૂછે બરાબર તો એ ત્રીજો છે, પણ એટલું બધું ડીપમાં જવાની જરૂર નથી. હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે સૈન્ય મૈત્રી યુદ્ધ અભ્યાસ છે એનું આયોજન? હાલમાં જ ભારત અને જાપાન વચ્ચે થાય છે સૈન્ય મૈત્રી યુદ્ધ અભ્યાસ. ઓપ્શન ડી આપણો આન્સર છે. હાલમાં જ ભારત જાપાન વચ્ચે આ યુદ્ધ અભ્યાસનું આયોજન થયું સૈન્ય મૈત્રી. 1 માર્ચ અને 2 માર્ચ દરમિયાન આયોજન થયું. જાપાન ખાતે આનું આયોજન થયેલું હતું. સૌથી પહેલી વખત આ યુદ્ધ અભ્યાસ છે એની શરૂઆત થઈ 2018માં સૈન્ય મૈત્રી યુદ્ધ અભ્યાસ. બાકી ભારત જાપાન વચ્ચે ધર્મા ગાડીયન યુદ્ધ અભ્યાસ થાય છે. આ બંને દેશોની થલસેના વચ્ચે થાય છે. બાકી સૈન્ય મૈત્રી વાયુસેના વચ્ચે થાય છે, અને એક નૌસેના વચ્ચે પણ થાય છે, એનું નામ છે જીમેક્સ. આ ઉપરાંત વીર ગાર્ડિયન અને સહયોગ કાયજીનો યુદ્ધ અભ્યાસ છે એ પણ જાપાન સાથે આપણે કરીએ છીએ. યાદ રાખી લો ઘણું થઈ ગયું. ચલો વાત કરીએ હવે ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલું આજના વિડીયોમાં હાલમાં જ વિશ્વ સમુદ્રી ઘાસ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? વિશ્વ સમુદ્રી ઘાસ દિવસ, વર્લ્ડ સી ગ્રાસ ડે પણ કહેવાય, સૌથી પહેલી વખત આપણે 2023માં ઉજવ્યો. 1 માર્ચે આ ઉજવેલો. તો આ કેટલાક દિવસો અગત્યના છે, પરીક્ષામાં તમને પૂછી શકે છે. દરેક દિવસો અગત્યના છે, નવા દિવસો શરૂ થાય તો બહુ અગત્યના. હાલમાં ભારતે કયા દેશ સાથે ડીપ ટેક સ્ટાર્ટઅપ છે એના માટે અને સેમિકન્ડક્ટર ચિપ્સના નિર્માણના ક્ષેત્રોમાં કામ કરવા માટે કરાર કર્યા છે? રિથિયનિયા સાથે આપણે આ કરાર કર્યો છે ડીપ ટેક સ્ટાર્ટઅપમાં અને સેમિકન્ડક્ટર ચિપ્સના નિર્માણમાં. હાલમાં જ ભારતના કયા મંત્રાલય દ્વારા વૈભવ ફેલોશિપ યોજના શરૂ કરવામાં આવી છે? વૈભવ ફેલોશિપ યોજના છે બરાબર, એ વિદેશમાં રહેતા લોકો માટે છે, જે વિદેશમાં ભારતીય મૂળના લોકો રહે છે, તે ભારતમાં આવીને પોતાનું રિસર્ચ કરી શકે છે બરાબર, એ માટે એમને સહાય આપવામાં આવશે. સહાય છે 1 લાખથી લઈને 37 લાખ સુધીની આપી શકાય છે એમને બરાબર આ યોજના હેઠળ. અને આ વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રાલય શરૂ કરી છે. 28 ફેબ્રુઆરી હતો રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ. કોની યાદમાં ઉજવીએ છીએ 28 ફેબ્રુઆરી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ? તો કે સીવી રામન, એમણે રમન ઇફેક્ટની શોધ કરી, એમની યાદમાં આપણે આ દિવસ ઉજવીએ છીએ. 1930માં સીવી રામન છે એમને નોબેલ પુરસ્કાર પણ મળ્યો હતો. હાલમાં કેન્દ્રીય મંત્રીમંડળ દ્વારા કઈ કંપની પાસે 70 જેટલા HTT 40 બેઝિક ટ્રેનિંગ એરક્રાફ્ટ ખરીદવા માટે મંજૂરી આપી છે? કેન્દ્રીય મંત્રીમંડળે આ જહાજનું નામ છે HTT 40. HTT 40 એક એવા પ્રકારનું એરક્રાફ્ટ છે, એક પ્રકારનું વિમાન છે, બેઝિક ટ્રેનિંગ એરક્રાફ્ટ છે, એટલે કે જે પાયલોટ છે એને ટ્રેનિંગ આપવાના પર્પઝમાં યુઝ થશે બરાબર. અને કુલ કેટલા બનાવવાના છે આવા HTT 40 બેઝિક ટ્રેનિંગ એરક્રાફ્ટ? કેટલા બનાવવાના છે? તો કે 70 બનાવવાના છે. આ માટે કેન્દ્રીય મંત્રીમંડળે મંજૂરી આપી છે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ, બરાબર. આન્સર આવશે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ. હાલમાં કયા દેશ દ્વારા ઇન્ડો પેસિફિક ક્ષેત્ર માટે એક વિશેષ ટેક એનઓઆઈ ની નિયુક્તિ કરવા અંગે જાહેરાત કરવામાં આવી છે? ઇન્ડો પેસિફિક ક્ષેત્ર માટે યુકે છે વિશેષ ટેક એનઓઆઈ ની નિયુક્તિ કરશે, એટલે કે ટેકનિકલ રાજદૂતની નિયુક્તિ કરશે. એશિયાઈ મહાસંઘ દ્વારા પ્લેયર ઓફ ધ યર નો પુરસ્કાર કોને આપવામાં આવ્યો? ડી ગુકેશને મળ્યો, એ તમિલનાડુના ખેલાડી છે. ક્વેશ્ચનમાં એમ પણ પૂછે કયા રાજ્યના છે બરાબર. અને બાકી મેન ઓફ ધ યર પુરસ્કાર કોને મળ્યો? એ મળ્યો મેન ઓફ ધ યર નો પુરસ્કાર તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન, બરાબર. ચેન્નાઈમાં ચેસ ઓલિમ્પિયાડનું આયોજન થયું હતું 44મી બરાબર, તો એમાં ખૂબ સારી રીતે આયોજન થયું, એ બદલ એમને એમ કે સ્ટાલિનને આ પુરસ્કાર આપ્યો. ઝારખંડના ઉત્તરી કરનપુરા થર્મલ પાવર પ્લાન્ટ છે, ત્યાં ભારતનો પહેલો એર કુલન્ટ કન્ડેન્સર કઈ કંપની દ્વારા શરૂ કરવામાં આવ્યો છે? આ એનટીપીસી શરૂ કર્યો છે એર કુલન્ટ, સૌથી પહેલો છે ભારતનો બરાબર, તો એનટીપીસી શરૂ કર્યો. મહિલા સ્નૂકર વર્લ્ડ કપ માં ભારતે આનું ટાઇટલ જીતી લીધું. ફાઇનલમાં કોને હરાવ્યું હતું? કે ઇંગ્લેન્ડને હરાવ્યું બરાબર. હવે પ્રશ્ન મારો એવો છે કે આનું આયોજન ક્યાં થયું હતું? તો કેટલું બધું આની અંદર આવી જાય. તો
મહિલા સ્નૂકર વર્લ્ડ કપ એનું આયોજન ક્યાં થયું હતું? એ મારો પ્રશ્ન છે. તો એ થાઈલેન્ડમાં આયોજન થયું હતું. હવે ક્વેશ્ચનમાં મેં કેટલીક ડિટેલ કવર કરી લીધી, જેમ કે આમાં વિજેતા કોણ બન્યું તો કે ભારત, કોને હરાવ્યું તો કે ઇંગ્લેન્ડને હરાવ્યું. થોડુંક આવા ક્વેશ્ચન ક્યારેક ક્યારેક હું બનાવતો હોઉં છું, બરાબર. આ મારી જાતે હું ક્વેશ્ચન આવા બધા ક્રિએટ કરું છું. તો આ બધા છે, તમારે પ્રશ્ન પણ એની અંદરનું કન્ટેન્ટ પણ છે યાદ રાખવાનો પ્રયત્ન કરતો રહેવાનો, બરાબર. તો આ મારી મેથડ છે, જેથી તમને મેક્સિમમ કન્ટેન્ટ કવર થાય. બાકી આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આપણું પેડ કન્ટેન્ટ એક્સેસ કરી શકો છો, બરાબર. તો જે તમને અહીંયા તાળા મારેલા છે, આ તાળા મારેલા કન્ટેન્ટ ખોલવા હોય તો એના માટે તમારે રૂપિયા ચૂકવવા પડે, બરાબર. એ કેટલા છે તો કે 999. આ કેટલા, આની વેલિડિટી કેટલી તો કે 1 વર્ષની, એટલે કે 365 દિવસની. હવે તમે આને કમ્પેર કરવા જાઓ, બરાબર, પર ડે ની કેલ્ક્યુલેશન કરો ને, બરાબર, તો તમને એપ્રોક્સિમેટલી 3 રૂપિયા કરતા પણ ઓછી કિંમતે પર ડે ની કોસ્ટ પડે, જે એક ન્યૂઝપેપર કરતા તો ઓછી છે, બરાબર. તો ન્યૂઝપેપરમાં તમે કેટલું નકામું કન્ટેન્ટ પણ આવતું હોય છે, બરાબર. એમાંથી તમે કરંટ અફેર ગોતો, ઘણો બધો તમારો ટાઈમ વેસ્ટ જાય, એની કરતા આમાં તમારું જેટલું બેસ્ટ કન્ટેન્ટ હોય એ જ તમારે રીડ કરવાનું હોય, બરાબર. તો વિડીયો જોઈ શકાય, બરાબર. એ તો યુટ્યુબમાં પણ આપણે આપીએ છીએ. ટેસ્ટ આપી શકો છો. આપણી પીડીએફ ઈ મેગેઝિનની આવે છે, ફોનમાં વાંચી શકાય એવી, એ પણ તમે ડાઉનલોડ કરી શકો છો, પ્રિન્ટ પણ કાઢી શકો છો. ઘણાને ફોનમાં વાંચવું ના ગમતું હોય તો પ્રિન્ટ પણ કઢાઈ શકે છે, બરાબર. તે બધી ફેસિલિટી આપણે આપીએ છીએ. પણ એ તાળું ખોલવા માટે તમારે 999 રૂપિયા 1 વર્ષ માટે ચૂકવવા પડે. તમારે એટલા બધા નથી ચૂકવવા, કઈ વાંધો નહીં, બરાબર. તો તમારે શું કરવાનું, 299 વાળો કોર્સ છે આપણો, બરાબર. એની વેલિડિટી 3 મહિનાની છે. તમે ટૂંકા ગાળા માટે તલાટી તૈયારી કરતા હોય તમે એ પણ લઈ શકો છો, બરાબર. તો મળીએ નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.